ગામે વધાવાય ચારણ દેવીયું સાથ મળી માડી ચારણ દેવીયું સાથ મળી યો ઠિકાલી કામલીયું લાલ ઢાબલીયું ફૂલ ચાપોંડીયું શીર પારે નવ લાખ ને દાડીયું વાફ કંપારીયું વેલિયા વાલીયું એમ રમે મારી વેલિયા વાલી અરે કોણ કોણ તું મત કાગલ નાગલ હોલ મારા વાડી મીનલ દેવીયું સાથ હતી મત કાગલ નાગલ મત કાગલ નાગલ હોલ મારા વાડી મીનલ દેવીયું સાથ હતી મહાકાલી ભૂતાલીયું પાડીયું તાલીયું રવરાજી સંગે ઈ રાસ રમે માડી રવરાજી સંગે ઈ રાસ રમે ઓન દીદી ચાંદલો કરવા જાય ભયો ચાંદલો લેવાય વારના લેવાતા ત્યારે દિહાવું એ રાફરિયા થયો ચાંદલો લેવા ચાંદલો લેવાય વારના લેવાતા ચારી દિહાવું એ રાફરિયા થયો ચાંદલો લેવા મેળાલામ કી નામ ચાંદલો કરવા જાય તેથી રાજે મોઢું ફેરવી લીધું હતું આવીને માતાજીને કીધું માતાજી રામ હું ફેરતો છે તેથી ભગવંત એટલું બોલ્યા હતા કે રામ નહીં રામો બી ફરતો છે સાહેબ તો જ એવું વાતાવરણ થાય પણ એક અમારા કિશોરભાઈ ની ફરમાઈશ એટલે બે કડી યાદી કરાવી દઉં પછી બાપુ સાંભળવી પેલાના જે સમયમાં આપણા રાજપૂતો દરબારું હતા કે રામ મળો હોય તોય ભલે કે પછી જોગીદાસ ખુમાણો હોય તોય ભલે ગમે એવો એની વચ્ચે સીમાડા વચ્ચે સરહદની ઉપર આપણી બેનું દીકરીઓ સલામત હતી એ નટાણે શેરીમાં સલામત નથી કોડીનાથના દેવદાન ગઢવી એવું લખે છે કે હું સમય આવી ગયો ગમે એવા બારવટિયા હોય રામવાળાથી માંડીને ગમે એવો જોગીદાસ ખુમાણ હોય કટલાલ પ્રોગ્રામમાં કહો રામવાળાની વાત કરી મેં કીધું રામવાળો જેથી બારવટે હતો ને એના બારવટાની એવી હાંક નાક વાગેલી કે સાંધા તોડી જા પાંદેરા વાળા હંક લતી પાક સુઈતા ગામ ડામા બાંગ બોલી તોલે દિને લૂટ માટે પડ્યા ધાડા મૂળું વાળા પ્રલય કળા જટા સુઈ જંબુ દાડા વસુતા ભેગામ જાતો કઈતા આવી રીતે હું વાતું કરતો તો ભાઈ મને કે હું હતું બધું મેં કીધું આ કઠણા એમ ઘણી વખત કડે સડી જાય કોડીનાથના દીવદાન ગઢવી એમ કહે છે કઈ ચારણો હજી આવા અન્યાય થાતા અટકાવી એકો હજી આવા ત્રાગા રચી એકો બે કડી યાદી કરાવીને બાપુ સાંભળવી કેવો સમય આવી ગયો છે કે કડડાટ કરતી કતલ કામે કમલિયું તો કપાઈ છે કડડાટ કરતી કતલ કામે કમલિયું તો કપાઈ છે આશા ભરી બોલાવે વેપાર માં વેચાઈ છે વામિયા ડાક થાય વામિયા ઘડી અમિયાઈ ને અટકાવજો વામિયા ડાક થાય વામિયા ઘડી અમિયાઈ ને અટકાવજો એ કોની કાલમાં અવતારનો બ્રહ્મચારની વ્રત પાળજો બ્રહ્મચારની વ્રત પાળજો એવો સમય આવી ગયો પણ એવા બાપુને આપણે સાંભળવા નકર અમને એક ગઢવી હતા એ પાડોશીના સાઈસ લેવા ગયા એટલે ગઢવીને જે ગઢવી રામાયણ સંભળાવો તમે તો ભગવતી વેણે વાતું કરતી હોય